ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, ડે 50 આજે આપણો એક બે દિવસ કરતા આજે આપણે પહોંચી ગયા છે 50મા દિવસમાં અને 50મો દિવસ એટલે કે આજે તારીખ આવી છે મિત્રો 14મી જૂન અને 14મી જૂન એટલે કે આપણી સામે દેખાઈ રહ્યું છે વિશ્વ રક્તદાન દિવસ। તો આપણે આના વિશે થોડી માહિતી મેળવીશું આજે। સાથે સાથે આપણે જે તહેવારો વિશેની જે સિરીઝ ચાલુ કરી છે આખા વીકમાં આપણે જોવાના છીએ તેમાં એક તહેવાર વિશે બરાબર છે એના વિશે પણ આપણે મહત્વની જાણકારી મેળવીશું। આ સિવાય ઇમ્પોર્ટન્ટ જાહેરાત એ કરવી હતી કે નેક્સ્ટ સન્ડે એટલે કે આવતા રવિવારે એટલે કે તારીખ આવશે મિત્રો 21 જૂન બરાબર છે। 21 જૂને છે મિત્રો યોગ દિવસ। આપણને બધાને ખબર છે કે વિશ્વ યોગ દિવસ છે ત્યાં। તો 21 જૂનના દિવસે બરાબર છે પૂરા 201 ક્વેશ્ચન્સ લાઈવ જીકે ક્વેશ્ચન્સ બરાબર we will come live અમે લાઈવ આવીશું પૂરા જીકે ક્વેશ્ચન એમાં 21 જૂને તમે ખાસ કવર કરીશું ત્યાં। તો ખાસ આપ સૌ જોડાશો ત્યાં, એનો શેડ્યુલ ટાઈમ તમને બધું જ અમે પ્રોવાઈડ કરીશું। તો ચલો આજના લેક્ચર વિશે થોડી માહિતી મેળવીએ કે આજે છે વિશ્વ રક્તદાન દિવસ એટલે કે 14મી જૂન છે બરાબર। 14મી જૂન વિશ્વ રક્તદાન દિવસ। હવે આને આપણે 14 જૂનને જો વિશ્વ રક્તદાન દિવસ નથી કહેતા તો મિત્રો આપણે એને એવું કહીએ છીએ કે વિશ્વ સ્વૈચ્છિક, યાદ રાખજો, વિશ્વ સ્વૈચ્છિક રક્તદાન દિવસ। હવે રક્તદાન છે ને સ્વૈચ્છિક છે, તમારા આપણા ઉપર આધાર રાખે છે કે આપણે રક્તદાન કરવું છે કે નહીં। રક્તદાનને મિત્રો મહાદાન કહીએ છીએ આપણે। ઓકે, કેમ 14મી જૂનનો દિવસ પસંદ કર્યો છે તેના પાછળનું જે કારણ છે એ જણાવું તમને કે 14મી જૂન એટલે કે 14 જૂન 1868 ના દિવસે બરાબર છે કોનો જન્મ થયો હતો તો કાર્લ લેન્ડસ્ટીનર, યાદ રાખજો। ઓકે, આ જે છે રક્તદાતા મતલબ રુધિર જૂથ વિશે જેમને અભ્યાસ કર્યો હતો તો કાર્લ લેન્ડસ્ટીનરના જન્મ દિવસ નિમિત્તે આ દિવસને રક્તદાન દિવસ તરીકે ઉજવવામાં આવે છે, રાઈટ। એમને રુધિર જૂથ જે કહેવાય ને આપણે એ બી અને ઓ ની શોધ કરી હતી ત્યાં। ઓકે, 1930માં એમને આના કારણે આ શોધના કારણે નોબેલ પ્રાઇઝ પણ આપવામાં આવેલું છે ત્યાં। તો ખાસ એ ધ્યાન આપજો। રક્તદાન ઉજવણીનો પ્રારંભ, રક્તદાન કરવાનો પ્રારંભ આ દિવસનો પ્રારંભ થયો હતો 2004 થી। તો 2004 થી આ ઉજવવામાં આવે છે રક્તદાન બરાબર છે। એની ઘણી બધી થીમો છે બરાબર, અલગ અલગ વર્ષ પ્રમાણે એની થીમો અલગ અલગ છે। WHO વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન બરાબર છે, WHO પણ આને સપોર્ટ કરે છે। જો હુંની વાત કરીએ ને તો એના કુલ 8 સત્તાવાર આરોગ્યના પ્રોગ્રામ છે, યાદ રાખજો મિત્રો, 8 સત્તાવાર આરોગ્ય રિલેટેડ પ્રોગ્રામ છે, એમાંથી રક્તદાન એક પ્રોગ્રામ છે। તો કયા કયા છે 8 એ જો તમને જણાવું, એક તો રક્તદાન આવી ગયું ત્યાં, એક તો તમાકુ વિરોધી દિવસ, યાદ રાખજો 31 મે તમાકુ વિરોધી દિવસ। ઓકે, સેકન્ડ નંબરમાં આવશે મેલેરિયા દિવસ, એ પણ હુની પેલામાં જ ઉજવવામાં આવે છે, તો મેલેરિયા દિન, મેલેરિયા દિવસ ત્યાં। હેપેટાઇટિસ દિવસ, ઓકે યાદ રાખજો આ પણ હેપેટાઇટિસ દિવસ। ઓકે, નંબર 4 કહું તમને તો એઇડ્સ દિવસ, કઈ ડિસેમ્બર તો 1 ડિસેમ્બર, તો એઇડ્સ દિન ત્યાં। ઓકે, નંબર 5 જોઈએ આપણે આરોગ્ય દિવસ, આ પણ હુની આગેવાનીમાં જ ઉજવવામાં આવે છે, જે આરોગ્ય રિલેટેડ પ્રોગ્રામ છે આ બધા। ઓકે, નંબર 6 જોઈએ આપણે ક્ષય રોગ, તો ક્ષય રોગ, ઓકે એનો દિવસ જે છે। નંબર 7 કહીએ આપણે તો ઇમ્યુનાઇઝેશન વીક। તો આ જે છે હુના 8 સત્તાવાર છે, એમાં રક્તદાન પણ સામેલ છે ત્યાં। તો વૈશ્વિક ક્ષેત્રે રક્તદાન વિશે જાગૃતિ કેળવવા માટે અને જે લોકો રક્તદાન કરે છે એમના પ્રત્યે સહાનુભૂતિ કેળવવા માટે, એમને એક કહેવાય ને એમનો આભાર વ્યક્ત કરવા માટે આ દિવસ ઉજવવામાં આવે છે। હવે જોઈએ કે 2018 ની વિશ્વ રક્તદાન દિવસની થીમ શું હતી તો 2018 ની હતી કે બી ધેર ફોર, એટલે કે ત્યાં જાઓ, બી ધેર ફોર someone else, give blood share life, give blood and share life। ઓકે, કેમ કે આપણે આપેલું બ્લડ, કદાચ અંદાજિત આંકડો એવો છે કે ભારતમાં દર વર્ષે 5 કરોડ લોહીની બોટલની જરૂરિયાત પડે છે, જેમાંથી અવેલેબલ કેટલી થાય છે મિત્રો તો જાણીને આશ્ચર્ય લાગશે કે માત્ર 80 લાખ, 5 કરોડની સામે આપણને 80 લાખ બોટલ જેટલું જ બ્લડ મળે છે, જેના કારણે કેટલાક લોકો પોતાનું જીવન ગુમાવે છે। ઓકે, 2019 ની થીમ કંઈક એ રીતની હતી। તો 2019 ની થીમની જો તમને વાત કરું તે હતી સેફ બ્લડ ફોર ઓલ, સેફ બ્લડ ફોર ઓલ, આ એની થીમ હતી 2019 ની, જેની યજમાની કરી હતી રવાન્ડા નામના દેશે। ઓકે, 2020 ની કે જે આ વર્ષની થીમ છે એ છે આપણી છે સુરક્ષિત લોહી, યાદ રાખજો, સુરક્ષિત લોહી સુરક્ષિત જીવન।
સેફ બ્લડ સેફ લાઈફ. ઓકે, સુરક્ષિત લોહી સુરક્ષિત જીવન, આ 2020 ની થીમ છે. તો મિત્રો રક્તદાન કરવું જોઈએ. રક્તદાન જે કરે છે એમને આપણે પ્રોત્સાહન આપવું જોઈએ. બરાબર છે. કેમ કે આપણે આપેલું એક બોટલ બ્લડ, એક બોટલ આપણું લોહી જે છે કેટલાકની જિંદગી બચાવી લેશે. તો આ માહિતી હતી 14 જૂનની રક્તદાન દિવસની, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે આપણા માટે. હવે આપણે વાત કરી રહ્યા હતા જે તહેવારમાં, તો આજનો તહેવાર હું પસંદ કરી રહ્યો છું તો અખાત્રીજ વિશેની, અષાઢી બીજ વિશેની માહિતી આપણે મેળવી. તો અખાત્રીજ, આ જે અખાત્રીજ છે એને અક્ષય તૃતીયા પણ કહેવામાં આવે છે. અખાત્રીજને શું કહેવામાં આવે છે? બીજું અક્ષય તૃતીયા. ક્યારે ઉજવવામાં આવે છે? તો એની તિથિ જે છે યાદ રાખજો કે વૈશાખ સુદ ત્રીજ. ખાસ પૂછાય છે મિત્રો પરીક્ષાઓમાં, ને આ જાણવું જરૂરી છે આપણને કે અખાત્રીજ અક્ષય તૃતીયા જેનો ઉજવણી કરવામાં આવે છે વૈશાખ સુદ ત્રીજના દિવસે. ઓકે, અખાત્રીજનું મીનિંગ શું થાય છે મિત્રો? કે જેનો વિનાશ નથી થતો, જેનો વિનાશ નથી થતો તે. બરાબર, આ અખાત્રીજનો મીનિંગ છે. હવે આ અખાત્રીજ જે છે એ હિન્દુ અને જૈન ધર્મના લોકો ઉજવે છે. યાદ રાખજો, હિન્દુ અને જૈન ધર્મના લોકો ઉજવે છે. અખાત્રીજના દિવસે ખેડૂતો પોતાની ખેતીનો પ્રારંભ કરે છે. ખેડૂતો ખેતીનો પ્રારંભ કરે છે. અને જૈન ધર્મ વિશે જો વાત કરું તો જૈન ધર્મના પ્રથમ તીર્થંકર, બોલો કોણ છે? જેને યાદ હોય એ પહેલા વિડીયોને પોઝ કરીને જોજો. તો જૈન ધર્મના પ્રથમ તીર્થંકર એવા ઋષભદેવ. બરાબર છે. આ જે ઋષભદેવ છે એમની 1 વર્ષની જે એમની તપસ્યા હતી, એનું 1 વર્ષ પૂરું થયું હતું, અને 1 વર્ષની તપસ્યા બાદ એમને જે પોતાનું વ્રત મતલબ એનું પારણા કર્યા હતા એ શેરડીના રસથી કર્યા હતા. એની યાદમાં પણ જૈન ધર્મના લોકો ઉજવે છે ત્યાં. તો આ જો તીર્થંકરની વાત નીકળી છે કે જૈન ધર્મના પ્રથમ તીર્થંકર છે ઋષભદેવ, આપણને એક 24મા તીર્થંકર ખાસ યાદ રહે છે. કોણ છે 24મા તીર્થંકર? તો મહાવીર સ્વામી. ક્લિયર? મહાવીર સ્વામી છે 24મા છે. તમને બીજું પૂછે કે બીજા તીર્થંકર કયા? તો આવશે અજીતનાથ. કોણ આવશે? અજીતનાથ. ત્યારબાદ સંભવનાથ, વિમલનાથ, નેમિનાથ ઘણા જૈન ધર્મના તીર્થંકર છે. તો આપણે આ ખાસ માહિતી યાદ રાખવી જોઈએ કે અખાત્રીજ એક સારું આપણું કહેવાય ને કે હિન્દુ ધર્મની અંદર અને જૈન ધર્મની અંદર સારું એક મુહૂર્ત બી છે. ઓકે, તો અખાત્રીજ, અક્ષય તૃતીયા અને વૈશાખ સુદ ત્રીજ. આઈ હોપ કે ખાસ માહિતી તમે યાદ રાખશો ત્યાં. અને નેક્સ્ટ હવે જે તમારા ક્વેશ્ચન આન્સર આવે છે, હવે આના બેઝ ક્વેશ્ચન આન્સર હું તમને લાઈવ 1 લાઇનર સ્વરૂપે સોલ્વ કરાવીશ ત્યાં ક્વેશ્ચન આન્સર, કે આવનારી ઘણી બધી પરીક્ષાઓ માટે તમને ઉપયોગી થશે. અને ખાસ 21 જૂનના દિવસે આપણે જીકેના લાઈવ ક્વેશ્ચન આન્સરની સોલ્યુશન કરીશું ત્યાં. Thank you so very much friends for watching this video. Stay connected with us, stay healthy and have a nice day. Thank you.